हेलो फ्रेंड्स, वेलकम टू ऋषिस किचन। तो आज આપણે બનાવીશું ફરાળી દહીં વડા। તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। ચટણી બનાવવા માટે 100 ગ્રામ કોથમીર, થોડા ફુદીનાના પાન, અંદાજે 10 થી 12 ગ્રામ, 5 થી 6 તીખા લીલા મરચાં, જેને આપણે બરફના ઠંડા પાણીમાં પલાળીશું 10 મિનિટ માટે। આ પ્રોસેસ કરવાથી ચટણી એકદમ ગ્રીન બને છે। 10 મિનિટ ઠંડા પાણીમાં રાખ્યા પછી કોથમીર, લીલા મરચાં, ફુદીનો એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું। 1 ઇંચ આદુનો ટુકડો, 3 ટેબલ સ્પૂન સિંગદાણા। અહીં મારી પાસે સિંગદાણાનો પાવડર છે તો મેં પાવડર લીધો છે। જો તમારે સિંગદાણા આખા લેવા હોય તો તેને શેકી અને ફોતરા કાઢીને લઈ શકો છો। 1 ટેબલ સ્પૂન આખું જીરું, સ્વાદ અનુસાર સિંધવ। અહીં હું લઈ રહી છું 2 ટેબલ સ્પૂન ખાંડ, 1 લીંબુનો રસ, 3 થી 4 બરફના ટુકડા એડ કરી પીસી લઈશું। ચટણી તૈયાર છે। સર્વિંગ બાઉલમાં લઈ લઈએ। તમે જોઈ શકો છો ચટણી એકદમ ગ્રીન બની છે। ફરાળી ખાટી મીઠી ચટણી બનાવવા માટે એક બોલમાં 1/3 કપ આમચૂર પાવડર, 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન સૂંઠ પાવડર, તેની સાથે મેં લીધું છે 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન શેકેલું જીરું પાવડર, સ્વાદ અનુસાર સિંધવ, તેમાં 1 કપ પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ। મિશ્રણને પેનમાં લઈ ગેસની ફ્લેમ ચાલુ કરી 200 ગ્રામ સમારેલો ગોળ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ। મીડિયમ ફ્લેમ પર સતત ચલાવીશું। જો તમે વ્રત કે ઉપવાસમાં લાલ મરચું ખાતા હોવ તો થોડું લાલ મરચું અને કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો। થોડી જ વારમાં ચટણી થીક થવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું। ચટણી થોડી વાર ઠંડી થાય એટલે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ। ફરાળી ખાટી મીઠી ચટણી તૈયાર છે। વડા બનાવવા માટે પ્રેશર કુકરમાં અડધો કપ સામો કે મોરૈયો, 1 કપ પાણી, 1 મીડિયમ સાઇઝનું બટાકું જેની છાલ ઉતારી નાના ટુકડા કરી, સ્વાદ અનુસાર સિંધવ, ગેસની ફ્લેમ ચાલુ કરી 2 વિસલ આવે ત્યાં સુધી કૂક કરી લઈએ। પ્રેશર કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં મીઠું દહીં તૈયાર કરી લઈએ। 300 ગ્રામ દહીંને મેં મલમલના કપડામાં 1 કલાક માટે બાંધીને રાખ્યું હતું જેથી એક્સ્ટ્રા પાણી નીકળી જાય। દહીંને સ્ટ્રેનરમાં લઈ 2 ચમચી દળેલી ખાંડ એડ કરી ચાળી લઈએ। આ રીતે બધું દહીં સારી રીતે ચાળી લઈએ। આ રીતે આપણું મીઠું દહીં તૈયાર છે। પ્રેશર કુકરમાંથી પ્રેશર નીકળે એટલે મોરૈયો અને બટાકાને એક બોલમાં ટ્રાન્સફર કરી લઈએ। ફોકની મદદથી આ રીતે મેશ કરી થોડીવાર માટે ઠંડુ થવા દઈશું। હાથથી અડી શકાય એટલું ઠંડુ થવા દઈશું। થોડું ઠંડુ થાય એટલે 3 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1/4 ટીસ્પૂન મરી પાવડર એડ કરી મિક્સ કરી લઈએ। સારી રીતે મિક્સ કર્યા પછી હાથ પર થોડું તેલ લગાવી અને મીડિયમ સાઇઝના વડા વાળી લઈએ। આ રીતે બધા વડા તૈયાર કરી લઈએ। આટલા મેઝરમેન્ટથી આ સાઇઝના 16 વડા તૈયાર થયા છે। પેનમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે। તેલ ગરમ થઈ ગયું છે। વડા તળી લઈશું।
શરૂઆતમાં હાઈ ફ્લેમ રાખી અને થોડીવાર પછી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર વડા તળીશું. વડાની સાઈડ ચેન્જ કરી બંને બાજુથી વડા તળીશું. વડા તળાઈ ગયા છે, તેને પ્લેટમાં લઈ લઈએ. આ રીતે મેં બધા વડા તળી લીધા છે. એક બોલમાં પાણી લઈ તેમાં વડાને 10 થી 12 મિનિટ માટે પલળવા મૂકીશું. વડાને પાણીમાંથી બહાર લઈ આ રીતે હાથની મદદથી પ્રેસ કરી સર્વ કરીશું. તેના ઉપર તૈયાર કરેલું મીઠું દહીં, તીખી ગ્રીન ચટણી, ખાટી મીઠી ચટણી, શેકેલું જીરું પાવડર, તેના પર સંચળ પાવડર, દાડમના દાણા, ફ્રેશ કોથમીર સ્પ્રિંકલ કરીશું. ફરાળી દહીં વડા સર્વિંગ માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક શેર કરજો. રિશીસ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ આઇકોન પર પ્રેસ કરજો જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળે. થેન્ક યુ ફોર વોચિંગ.